સો નેક્સ્ટ આપણે વાત કરવાની છે ડેમ્પિંગ ટોર્કની. એમાંનું થર્ડ વન આપણું જે ડેમ્પિંગ છે, બરાબર. આપણે આગળ જોયું હતું એ પ્રમાણે આપણી પાસે ડેમ્પિંગ હતું. એક હતું આપણી પાસે એર ફ્રિક્શન ડેમ્પિંગ, બીજું ફ્લુઇડ ફ્રિક્શન ડેમ્પિંગ, અને હવે એવી રીતે ત્રીજું આપણે જોવાનું છે એર ફ્રિક્શન એડી કરંટ ડેમ્પિંગ. ઓકે, આપણે આગળ તો જોઈ ગયા એ કયા બે પ્રકારના ડેમ્પિંગ હતા. એર ફ્રિક્શન એટલે કે એર ફ્રિક્શનનો યુઝ કરીને, બીજું આપણે ફ્લુઇડ ફ્રિક્શનનો ઉપયોગ કરીને ડેમ્પિંગ ટોર્કને પ્રાપ્ત કર્યો અથવા મેળવ્યો, અને ત્રીજો પ્રકાર આપણી પાસે છે એ છે થર્ડ વન છે આપણી પાસે એ એડી કરંટ ડેમ્પિંગ. સો એડી કરંટ ડેમ્પિંગની જો વાત કરવામાં આવે તો એડી કરંટ ડેમ્પિંગમાં ડેમ્પિંગ માટે વપરાતા ધાતુના ટુકડામાં એડી કરંટ ઉત્પન્ન કરવામાં આવે છે, અને આ ડેમ્પિંગ સૌથી કાર્યક્ષમ અથવા તો એફિશિયન્ટ ફીચર્સવાળું ડેમ્પિંગ છે. તો આપણે થર્ડ વન જોઈએ એડી કરંટ ડેમ્પિંગ. ઓકે, એડી કરંટ ડેમ્પિંગની અંદર શું થાય છે, ખાસ કરીને આપણા ઇન્સ્ટ્રુમેન્ટ, ખાસ કરીને આપણું એનર્જી મીટર છે ને, એની અંદર પણ આ સિસ્ટમનો યુઝ કરવામાં આવે છે. જ્યારે આપણે એનર્જી મીટર ભણશું ત્યારે હું તમને કહીશ. ઓકે, એનર્જી મીટરની વાત કરવામાં આવે અથવા તો અત્યારે એડી કરંટ ડેમ્પિંગની વાત કરવામાં આવે તો એની અંદર એડી કરંટની અંદર સ્પિન્ડલમાં અથવા સ્પિન્ડલ સાથે એક એલ્યુમિનિયમની ડિસ્ક જોડવામાં આવે છે, જે અહીંયા દેખાય છે આપણને. અથવા તો હું ડાયાગ્રામથી પણ આને દર્શાવું છું, અને બીજી રીતે મારે દર્શાવવું તો આપણે એક બીજી ફિગરનો પણ યુઝ કરીએ તો વધારે ખ્યાલ આવશે. ઓકે, શું છે અહીંયા એલ્યુમિનિયમની સ્પિન્ડલ સાથે એલ્યુમિનિયમની એક ડિસ્ક લગાવવામાં આવે છે. એલ્યુમિનિયમની એક ડિસ્કને લગાવવામાં આવે છે. જ્યારે પોઇન્ટર ખસે છે ત્યારે એલ્યુમિનિયમની ડિસ્ક પણ ખસે છે. જ્યારે આ જે પોઇન્ટર છે ખસે તો એલ્યુમિનિયમની જે ડિસ્ક છે એ પણ મૂવ થાય. આ એલ્યુમિનિયમની જે ડિસ્ક છે એ પણ મૂવ થશે, જે આપણે એરોથી જોઈ શકીએ છીએ. અને જે સ્થાયી ચુંબક, અહીંયા બે ચુંબક લગાવેલા છે, આ રીતે પણ ચુંબકને એન અને એસ પોલને જોઈ શકાય, અથવા તો આ રીતે એન અને એસ પોલને જોઈ શકાય. ક્લોઝ મેગ્નેટ હોય છે, બરાબર. અથવા તો એને બીજા શબ્દોમાં કેવું તો આપણે ડેમ્પિંગ મેગ્નેટ પણ કહી શકીએ છીએ. ડેમ્પિંગ મેગ્નેટ આપણી પાસે હોય છે. ઓકે, તો શું થાય છે આના કારણે ફેરાડેના ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શનના નિયમ અનુસાર ડિસ્કમાં ઈએમએફ ઉત્પન્ન થાય છે. જો આપણી પાસે શું છે, બે મેગ્નેટ છે, એનથી એસ તરફ ફ્લો જાય છે. એક એલ્યુમિનિયમ ડિસ્ક છે એટલે એલ્યુમિનિયમમાં ફ્લક્સ તો લિંકેજ થવાનો જ છે. જો ફ્લક્સ લિંકેજ થાય અને મૂવ થતી હોય ડિસ્ક મારી, બરાબર, ફ્લક્સ લિંકેજ પણ થાય છે અને મૂવ પણ થાય છે, તો શું થાય તો કે આપણી જે ડિસ્ક છે એની અંદર ઈએમએફ ઇન્ડ્યુસ થાય. આ ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શનનો નિયમ છે, બરાબર. અહીંયા ડિસ્ક શું છે તો કે ડિસ્ક સાથે તો બીજું કાંઈ તો જોડેલું નથી સ્પિન્ડલ સિવાય, તો ડિસ્ક પોતે ક્લોઝ પાથ તરીકે કામ કરશે. ઓકે, ક્લોઝ પાથ તરીકે કામ કરશે. તેથી શું થશે, હવે તેમાં કરંટ ફ્લો થશે. એથી એની અંદર ક્લોઝ પાથ હોવાને લીધે શું થશે હવે તો કે તેમાં કરંટ પસાર થશે, કરંટનો ફ્લો થશે. ક્લોઝ પાથ હોવાને લીધે કરંટનો ફ્લો થશે. આ કરંટને આપણે શું કહીએ છીએ, એડી કરંટ કહીએ છીએ. ઓકે, આ કરંટને આપણે શું કહીએ છીએ, એડી કરંટ કહીએ છીએ. કારણ કે મેગ્નેટિક ફ્લક્સ એના કારણે કરંટ ફ્લો થાય, કરંટના કારણે પાછું જો અહીંયા દેખાય છે મેગ્નેટિક ફ્લક્સ બી, જે દેખાય છે મેગ્નેટિક ફ્લક્સ પ્રોડ્યુસ થાય. ઓકે, તો મેગ્નેટિક ફ્લક્સ આ જે આપણે દેખાય છે, બરાબર, મેગ્નેટિક ફ્લક્સ અને જે મારું જે કન્ડિશન છે એ બંને મને મળે છે, મેગ્નેટિક ફ્લક્સ અને કરંટ બંને મળે છે. તો એના કારણે શું મળે છે, મને આઉટપુટ મળે છે, બરાબર. એના કારણે મને આઉટપુટ મળે છે. તો એડી કરંટની ચુંબકીય ફ્લક્સ સાથેની પ્રક્રિયાને લીધે ડિસ્ક પર ટોર્ક લાગુ પડે છે. આપણે ખબર છે બે ટોર્ક મારી પાસે હોય, બરાબર, આપણે મોટરની અંદર પણ જોઈ શકાય, બરાબર. અથવા તો જે બે ફ્લક્સ હોય છે, બરાબર, એ બે ફ્લક્સ જો એકબીજા સાથે ઇન્ટરલિંક થાય અથવા તો વિરોધ કરે તો શું થાય, તો તમારું જે મટીરિયલ હોય એના ઉપર કંઈક ટોર્ક લાગુ પડે છે. આ ટોર્કની દિશા ડિસ્કના ફરવાનો વિરોધ કરે છે. આ ડિસ્ક જે ફરે છે ને, ટોર્કની જે દિશા છે ને એનો વિરોધ કરે, અથવા તો ફરવામાં વાર લગાડે એવું કહી શકાય. ઓકે, વિરોધ કરે છે. આનો અર્થ એમ થાય છે કે આ ટોર્કને લીધે ડિસ્કમાં ઓસિલેશન ઓછું થાય છે. જે મૂવ થવાની પ્રક્રિયા હોય એ કેવી થઈ જાય છે, ઓછી થઈ જાય છે. અને તેથી પોઇન્ટર તેની સ્થિતિ અથવા સ્થિર સ્થિતિમાં ઝડપથી આવે છે.
આ ટોર્કને ડેમ્પિંગ ટોર્ક કહેવામાં આવે છે. ઓકે, એટલે ઝડપથી સ્થિતિમાં આવી જાય, બરાબર, અને આ ટોર્કને ડેમ્પિંગ ટોર્ક તરીકે ઓળખવામાં આવે છે. હવે શું થાય છે, એડી કરંટ ડેમ્પિંગમાં આપણે એક બીજી વસ્તુ જોઈએ, તેમાં એક ઓપરેટિંગ કોઇલનો સમાવેશ થાય છે. એક ઓપરેટિંગ કોઇલ હોય, ઓકે, એક ઓપરેટિંગ કોઇલ રાખવામાં આવે. એક તો મેગ્નેટ તો છે આપણી પાસે, એક ઓપરેટિંગ કોઇલ રાખવામાં આવે. ઓકે, આ ઓપરેટિંગ કોઇલ એલ્યુમિનિયમના ફોર્મર ઉપર વીંટાળવામાં આવે છે. જો કોઈ બીજી એક એવી વ્યવસ્થાની વાત કરીએ તો એ રીતે પણ થઈ શકે, ફોર્મર ઉપર વીંટાળીને આપણે એ રીતે પણ આઉટપુટ લઈ શકીએ. જ્યારે કોઇલ સ્થાયી ચુંબકના ચુંબકીય ક્ષેત્રમાં ખસે છે, એટલે કે કોઈ પરમેનન્ટ મેગ્નેટના ચુંબકીય ક્ષેત્રમાં ખસે છે, મૂવ થાય છે, ત્યારે એલ્યુમિનિયમ ફોર્મરમાં એડી કરંટ ઉત્પન્ન થાય છે. એડી કરંટ ઉત્પન્ન થાય છે. આ એડી કરંટની ચુંબકીય ક્ષેત્ર સાથેની પ્રક્રિયાને લીધે શું થાય છે, તો કે ડિસ્ક ઉપર ડેમ્પિંગ ટોર્ક લાગે છે. ડિસ્ક ઉપર કયો ટોર્ક લાગે, ડેમ્પિંગ ટોર્ક. એટલે કે આ વ્યવસ્થા પણ કરી શકાય. અને બીજી એક આપણે બે NS પોલ રાખી અને વચ્ચે એક ડિસ્ક મૂકી, બરાબર, એક ફોર્મર મૂકી, એના ઉપર આપણે વાઇન્ડિંગ વીંટાળી, બરાબર, અને એ રીતે પણ એડી કરંટ ડેમ્પિંગ લઈ શકીએ. કારણ કે આપણે તો અલ્ટિમેટલી શું જોઈએ છીએ, અલ્ટિમેટલી આપણે બંનેનું ડિફરન્સ જોઈએ છે, બે મેગ્નેટિક ફિલ્ડનો ડિફરન્સ જોઈએ, એટલે એમાંથી મને કંઈક ફોર્સ મળે, બરાબર, અથવા તો ટોર્ક મળે. એ ટોર્કને આપણે એડી કરંટ ડેમ્પિંગ તરીકે ઓળખી શકાય છે. તો આ પૂરેપૂરું આપણું એડી કરંટ ડેમ્પિંગની ફિગર, બરાબર, અને આનું પૂરેપૂરું કન્સ્ટ્રક્શન, NS પોલ, મેગ્નેટિક ફિલ્ડ, બરાબર, અને એના લીધે ટોર્ક લાગુ પડે. આના લીધે શું થાય છે, તો કે આના લીધે જે આપણું પોઇન્ટર હોય, બરાબર, એ ઝડપથી નજીક આવવાની ટ્રાય કરે છે, બરાબર, અથવા તો ઝડપથી જે મેઇન સ્થિતિ એની જે છે, જેટલો આપણે ડિફ્લેક્ટિંગ ટોર્ક એકચ્યુઅલ આપેલો છે એ પ્રમાણે જે મારું પોઇન્ટર જે છે એ આવવાની ટ્રાય કરે છે. તો આ પૂરેપૂરું જે છે શું છે, ડેમ્પિંગ ટોર્ક.